नमस्कार दर्शक मित्रों, आप जो रहा छो निर्माण न्यूज़, हूँ ध्रुवी त्रिवेदी, आप सौ स्वागत करू छू। समाचार पर विगतवार नजर करीने सौ प्रथम शुरुआत करिए तो राज्य में कोरोना वायरस नवा केस में सतत घटाड़ो जोवा मळी रह्यो छे। छेल्ला 24 कलाक में गुजरात में कोरोना वायरस 23 नवा केस नोंधाया छे। छेल्ला 24 कलाक में राज्य में कोविड 19 कारण एक दर्दी मौत थयुं छे, ज्यारे 24 कलाक में साजा थईने 24 दर्दीओ परत फर्या छे। राज्य में छेल्ला 24 कलाक में अमदावाद शहर में 4 केस नोंधाया छे, ज्यारे सूरत शहर में 5, वडोदरा में 4 केस नोंधाया छे। तो गुजरात हाईकोर्टना चीफ जस्टिसे राबेता मुजब फिजिकल कोर्ट शुरू करवानो निर्णय जाहिर कर्यो छे, जेमां गुजरात हाईकोर्ट एडवोकेट एसोसिएशन द्वारा फिजिकल कोर्ट शुरू करवा रजूआत कराई, जेने लईने 17 ऑगस्टथी प्रत्यक्ष रीते गुजरात हाईकोर्ट शुरू करवानो चीफ जस्टिसे निर्णय जाहिर कर्यो हतो। नोंधनीय छे कि अत्यार सुधीमां हाईकोर्ट ऑनलाइन प्लेटफॉर्म थी कार्यरत हती, जेने कोरोनानी गाइडलाइनने अनुसरीने हाईकोर्टना परिसरमां प्रवेश सूचन आपवामां आव्युं छे। तो भारत में रमत क्षेत्र में आपवामां आवतो सौथी मोटो सम्मान राजीव गांधी खेल रत्न पुरस्कार नुं नाम बदलीने हवे हॉकी ना जादूगर मेजर ध्यानचंद नुं नाम राखवामां आव्युं छे। आ वातनी जानकारी खुद वडाप्रधान नरेन्द्र मोदीए ट्वीट करीने आपी छे। वडाप्रधान मोदीए जणाव्युं के आ नाम लोकोनी भावनाओने मान आपीने एवोर्डनुं नाम बदली मेजर ध्यानचंद आपवामां आव्युं छे। केंद्र सरकारे शुक्रवारे रमत संबंधित मोटो निर्णय लीधो छे। राजीव गांधी खेल रत्न पुरस्कारनो नाम बदलीने मेजर ध्यानचंद खेल रत्न एवोर्ड राखवामां आव्यो छे। वडाप्रधान मोदीए आ निर्णयनी जाहेरात करता कह्युं के आ एवोर्डनुं नाम आपणा देशना लोकोनी भावनाओनुं मान राखीने बदलवामां आव्युं छे। ट्वीट करीने पीएम मोदीए कह्युं, ध्यानचंद भारतना प्रथम खिलाड़ी हता जेमणे देशने सन्मान अने गौरव आप्युं। દેશના સર્વોચ્ચ રમત પુરસ્કાર તેમના નામ પર જ હોવા જોઈએ અને તે યોગ્ય છે। હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદનું હોકીમાં અવિશ્વસનીય યોગદાન રહ્યું છે। તેમણે પોતાનું અંતિમ ઓલિમ્પિક બર્લિન 1936માં કુલ 13 ગોલ કર્યા હતા, તો આવી જ રીતે એમ્સ્ટરડેમ, લોસ એન્જલિસ અને બર્લિન ઓલિમ્પિક મળીને ધ્યાનચંદે કુલ 39 ગોલ કર્યા હતા। એટલું જ નહીં, 29 ઓગસ્ટના દિવસે તેમના જન્મદિવસ નિમિત્તે ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસને રૂપે ઉજવવામાં આવે છે। ब्यूरो रिपोर्ट, निर्माण न्यूज। तो केन्द्र सरकारे रमत गमत क्षेत्र मोटो निर्णय लीधो छे। राजीव गांधी खेल रत्न पुरस्कार नुं नाम बदलीने मेजर ध्यानचंद खेल रत्न आपवामां आव्यो छे, जेने लईने कोंग्रेसे सरकार पर प्रहार कर्या। गुजरात कोंग्रेसना प्रमुख अमित चावड़ाए जणाव्युं के केन्द्रनी सरकार पोतानी निष्फळता छुपाववा माटे राजनीति करे छे। राज्य सरकार गुजरातमां रमत गमतमां उदासीनता बतावे छे, केम के गुजरातमां पूरता मैदानो अने पूरती व्यवस्था नथी अने केन्द्र सरकार पोतानी निष्फळता छुपाववा नाम बदलवानी राजनीति करे छे। એવા સમયમાં ખાલી નામ બદલી અને પોતાની નિષ્ફળતા છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે। ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં રમત ગમત ક્ષેત્રને આગળ લાવવા માટે સરકારની સંપૂર્ણ ઉદાસીનતા જોવા મળે છે। નથી અહીંયા રમત ગમતના પૂરતા મેદાનો, અનેક શાળાઓમાં પૂરતી વ્યવસ્થાઓ નથી। અનેક શાળાઓ જ્યાંથી આપણા રમતવીરો તૈયાર થાય ત્યાં રમત ગમત માટેના શારીરિક શિક્ષણ માટેના શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી। એટલે સરકારે જે રમત ગમત ક્ષેત્રને આપણા રમતવીરોને આગળ લાવવા માટે બજેટ ફાળવવું જોઈએ, જે નીતિઓ બનાવવી જોઈએ, જે નિયત હોવી જોઈએ, એ કરવાને બદલે ખાલી નામ બદલીને પોતાની નિષ્ફળતાઓ છુપાવવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે, જેને વખોડીએ છીએ। તો વડોદરાના સયાજી હોસ્પિટલના નિવાસી તબીબો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે, ત્યારે તબીબો હડતાલનો આજે બીજો દિવસ છે, ત્યારે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને હડતાલિયા તબીબોને હોસ્ટેલ ખાલી કરવાની સૂચના આપી છે। ના, નિર્ણયમાં એવું છે કે અમે અમારા જે પ્રી ક્લિનિકલ અને પેરાક્લિનિકલ જે વિભાગો છે એમાંથી ટ્યુટર અને એપીઓને અમે ત્યાં કર્યા છે, તબદીલ કર્યા છે એસએસજીમાં। એમ ઉપરથી આદેશ આ રૂમ ખાલી કરવાનો મળ્યો છે, અમે કર્યું છે। હોસ્ટેલમાં રહેવા જો ટોટલ 600માંથી 60% તો હોસ્ટેલમાં રહે છે।
तो खेड़ा जिला प्राथमिक शिक्षण अधिकारी द्वारा भारतीय विद्या भवन श्रीमती एम के पटेल शाला ने रूपया 75,000 नो दंड फटकार्यो छे। वर्ष 2021-22 में आरटीआई राइट टू एज्युकेशन हेठ राज्य कक्षाए थी प्रवेश फाळवेला कुल 8 विद्यार्थियों ने प्रवेश न फाळवाता बदल भारतीय विद्या भवन श्रीमती एम के पटेल प्राथमिक शाला ने सरकार की जोगवाईओ मुजब दंड भरवा नोटिस आपवामां आवी। जो शाला 10 दिवस में दंड नहीं भरे तो नियम अनुसार आगळनी शिक्षात्मक कार्यवाही करवामां आवशे। उल्लेखनीय छे के आ अंगे कलेक्टर अने जिला विकास अधिकारी शाला सामे पगला भरवा ताकीद करी छे। ફળવાયેલા બાળકોને આજ દિન સુધી પ્રવેશ આપેલ નથી, તેથી 2/12/14 ઠરાવ પરિપત્ર અન્વયે અમોએ 75,000 રૂપિયાનો દંડ ફટકારેલ છે। જો સંસ્થા આ દંડ 10 દિવસની અંદર ન ભરે તો આગળની કાર્યવાહી નિયમાનુસારની કરવામાં આવશે। तो सूरत नी सिविल हॉस्पिटल में कॉन्ट्रैक्ट पर काम करता वर्ग 4 ना कर्मचारियों पगार सहित ना मुद्दे अचानक हड़ताल गुरुवारे पण यथावत राखी। जो कि तात्कालिक मैनेजमेंट द्वारा कर्मचारियों ना प्रश्नों ने सांभळवामां आव्या हता। कर्मचारियों बाकी पगार ओवरटाइम सहित नी मांग करी जे पूरी करवानी खातरी अपाया बाद हड़ताल समेटाई गई हती। जो कि अचानक हड़ताल पर उतरी गयेला कर्मचारियों ने लईने दर्दियों ने तंत्र पण मुश्किली में मुकायो हतो। एक ज महीनामां त्रीजी वखत कॉन्ट्रैक्ट पर वर्ग 4 ना कर्मचारियों हड़ताल पर उतरी जता कॉन्ट्रैक्ट अने तंत्र ना मैनेजमेंट पर सवालो હજુ પણ માંગણી ન પૂરી થતા આ આંદોલન હજુ ઉગ્ર બને તેવી ચીમકી પણ તેમણે આપી હતી। 3 તારીખ કો ગાંધીનગર જાકે હમારે સિનિયર લોગો હે જે બોન્ડેડ કેન્ડિડેટ ઉન્હોને એક દરખાસ્ત કી થી હમારે કમિશનર સર કે જો હમારા જો એપ્રિલ મહિને મે એક ઓર્ડર આયા થા ગવર્નમેન્ટ કા ઇસમે લિખા હુઆ થા કે બોન્ડેડ કેન્ડિડેટ કો 1/2 કે હિસાબ સે ઉનકો જો બોન્ડેડ કી સેવા હે વો ગીરી જાયેગી પર ગવર્નમેન્ટ ને એક 31 जुलाई को एक नया ऑर्डर आया कि जिसमें सब डॉक्टर जो पास हो गए हैं एमडी डॉक्टर उनको 1/1 के हिसाब से पेरीफरी डिस्ट्रिक्ट हॉस्पिटल और सब पेरीफरी हॉस्पिटलों में ये बॉन्ड की सेवा देने के लिए किया है। पर जो गवर्नमेंट ने जो ये रिजल्ट आने के बाद ये डिसाइड किया है कि 1/2 के बदले 1/1 ये अचानक गवर्नमेंट ने अपना फैसला बदल दिया है, उसके हिसाब से हम उसका विरोध कर रहे हैं। बाकी ये कि जब हमारा 3 तारीख को जब हमारे कुछ प्रतिनिधि गांधीनगर जो शिव हरे सर से बात करने गए तो सर ने कुछ ठीक से जवाब नहीं दिया और हमें हमारे रेसिडेंट डॉक्टर को वहां से धक्के मार के निकाल दिए, ऐसा हुआ था। तो राज्यभरमां वेक्सिनेशननी कामगीरी पूरजोशमां चाली रही छे त्यारे सरकार द्वारा तमाम लोको वहेली तके वेक्सिन मुकावे ते प्रकारनुं आयोजन करवामां आव्युं छे। त्यारे अनेक वखत एवो पण बने छे के वेक्सिन अछत होवाना कारणे होबाळो जेवी स्थिति सर्जाय छे। तमाम प्रकारनी स्थिति वच्चे राजकोट शहेरी विस्तारमां वेक्सिनेशननी कामगीरीए गति पकड़ी छे। वेक्सिन अंगेनी माहिती आपता राजकोट महानगरपालिका कमिश्नर अमित अरोराए जणाव्युं के राजकोट शहेर विस्तारमां वेक्सिनेशननी कामगीरी पूरजोशथी चाली रही छे। त्यारे राजकोट शहेरनी 10 लाख लोकोने रसी आपवाना लक्ष्यांक सामे प्रथम डोज લેનારનો આંકડો ખૂબ મોટો છે જે 85.8% જેટલો પહોંચ્યો છે, જ્યારે બીજો ડોઝ લેનારાનો આંકડો ક્રમશઃ વધી રહ્યો છે। રાજકોટ શહેરમાં 34.45 લોકોએ બીજો ડોઝ લીધો છે। હાલ વેક્સિનનો જથ્થો રાજકોટ મહાનગરપાલિકા પાસે પૂરતા પ્રમાણમાં છે। હાલ મહાનગરપાલિકા વિસ્તારમાં રોજ અંદાજિત 12,000થી વધુ લોકોને વેક્સિન આપવામાં આવી રહી છે। શહેરી વિસ્તારમાં વેક્સિનને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે। અગાઉ જે નાના મોટા શંકા કે ડાઉટ હતી પબ્લિકના એ પણ અત્યારે નથી। બહુ પ્રોએક્ટિવલી પબ્લિક સામેથી વેક્સિનની ડિમાન્ડ કરે છે। આપણે કુલ 10 લાખ જેવું 9.93 લાખની પોપ્યુલેશન 80+ કવર કરવાની થાય અને ગઈકાલ સાંજ સુધી એમાંથી 85.8% જેટલું કવરેજ થઈ ચૂક્યું છે। સેકન્ડ ડોઝમાં આપણે 34.45% એટલે અંદાજે 35% કવરેજ છે। વેક્સિન સપ્લાય પણ હવે આપણી પાસે પૂરતું અવેલેબલ છે। ગઈકાલે આપણે 12,000 જેટલા વેક્સિન્સ કર્યા, આજે 14,000 જેટલા વેક્સિનેશન આપણે કરવાના છીએ, એટલે વેક્સિનનો પ્રોગ્રામ અત્યારે ખૂબ સુચારુ રીતે ચાલી રહ્યો છે। તો પાટણ પાલિકા સદસ્ય અને ચીફ ઓફિસર વચ્ચે ઉગ્ર બોલાચાલીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે। ઉગ્ર બોલાચાલીના કર્યા બાદ વોર્ડ નંબર 10ના ભાજપ કોર્પોરેટર અને ચીફ ઓફિસર વચ્ચે છૂટા હાથે મારામારી પણ થઈ। 5 વર્ષ આપણી સરકારના કાર્યક્રમ અંતર્ગત આજે અંદાજે 12:15 વાગે હું મારા અંગત અગત્યના કામે
ત્યાં બતકમ શાખામાં કોમ્પ્યુટર ઓપરેટર પાસે મેટ્રસી તૈયાર કરાવી દીધો હતો, ત્યારે કોર્પોરેટરશી આવી અને કહ્યું કે હું વોર્ડ નંબર 10નો કોર્પોરેટર છું અને મારું તાત્કાલિક આ ફાઇલોમાં સહી કરી આપો. મેં એમને વિનંતી કરી કે હાલ હું અર્જન્ટ કામમાં છું અને હું ઝડપથી નીચે મારી ચેમ્બરમાં આવું છું અને ત્યાં જે કંઈ હશે એ હું ફાઇલો જોઈ લઉં છું. પણ એમણે ત્યાં ને ત્યાં અઠાગર કરવાનો આગ્રહ રાખ્યો કે અત્યારે તમે ચેમ્બરમાં આવો અને મને સહી કરી દો. ત્યારે મેં એમને કીધું કે મને મારું કામ કરવા દો, મારે અર્જન્ટ કામ છે, સ્પીચ તૈયાર કરવાની છે, તકતીનું મેટર તૈયાર કરવાનું છે. તો એમણે ઉશ્કેરાઈને મને મારવાનો પ્રયત્ન કરતા હું સૌ બચાવવામાં ઊભા થઈને એમને મેં દૂર હડસેલા. ત્યારબાદ પણ એમણે છે એ મારા ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. નગરપાલિકાના બંધકામ શાખાના કર્મચારીઓ એમને પકડ્યા પછી પણ એમણે ખુરશી લઈને મારા પર હુમલાનો પ્રયત્ન કર્યો તથા અન્ય કોઈ પદાર્થ પણ છે વસ્તુ પણ મારા ઉપર ફેંકીને મને મારવાનો પ્રયત્ન કર્યો અને ધમકી પણ આપી કે મારા વોર્ડમાં આવશો ત્યારે હું તમને જોઈ લઈશ. અને પછી જતા રહ્યા. મારે અર્જન્ટ કામ હોવાથી હજુ સુધી મેં કોઈ ફરિયાદ કે કોઈ આપી નથી. મારી છે કાર્યક્રમનું પ્લાનિંગ પૂરું થઈ હતી, હું કાર્યદિશાની કાર્યવાહી કરીશ. તો પાટણનું ઘરેણું ગણાતા આનંદ સરોવર નગરપાલિકાની અણઆવડતના કારણે ફરી એકવાર દુર્ગંધ મારતું તળાવ બની જતા લોકોમાં નારાજગી પ્રસરી છે. તો બીજી તરફ પાલિકા દ્વારા આ સરોવરમાં ભૂગર્ભ ગટરનું પાણી છોડવામાં આવતા પાલિકાના વિરોધ પક્ષના નેતાઓ લોકોના આરોગ્ય સાથે થતા ચેડાને લઈને વિરોધ દર્શાવ્યો. પાટણ શહેરમાં વર્ષો પહેલા ગંદકીથી ખદબદતું તળાવને પાટણના પૂર્વ ધારાસભ્ય અને તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કાયાપલટ કરીને કરોડોના ખર્ચે આનંદ સરોવર બનાવી પાટણવાસીઓને અમૂલ્ય ભેટ આપી હતી. પરંતુ હાલ આનંદ સરોવરની સ્થિતિ નરકાગાર જેવી બની ગઈ છે. જ્યાં લોકો પોતાનું સ્વાસ્થ્ય જળવાય તે માટે સ્વસ્થ હવા, કુદરતી વાતાવરણ માણવા આવતા હતા, ત્યાં નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરનું પાણી છોડાતા લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. આ તળાવ બનાવ્યા પછી એનું નામ આનંદ સરોવર પડ્યું હતું અને એ તળાવમાં પાટણ શહેરના સિનિયર સિટીઝનો, પાટણ શહેરના કસરત પ્રેમીઓ, યોગ પ્રેમીઓ, નાના ભૂલકાઓ પોતાના પરિવાર સાથે અહીંયા પોતાના શ્વાસ માટે આવતા હોય છે. પરંતુ દુઃખની વાત એ છે, પાટણ શહેરમાં છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ શાસનને પોતાની અનઅવડતના હિસાબે સિદ્ધપુર 4 રસ્તાથી તમામ વિસ્તાર આજે નરકાકાર બન્યો છે અને ભૂગર્ભ ગટરના પાણીથી તમામ વિસ્તાર ભરાઈ ગયો છે. નવીન પાઇપલાઇનનું કામગીરી ચાલતી હોવાથી આ ભૂગર્ભના પાણીનો નિકાલ કરવા માટે અમારી પાસે કોઈ યથા વ્યવસ્થા ન હોવાથી એમણે રાતોરાત પાટણના જે આનંદ સરોવર છે એમાં બાજુમાં આવેલ સ્ટ્રોમ વોટર લાઇનમાંથી ઉલેચી અને નાથવાનું ષડયંત્ર કર્યું હતું. નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરના ગંદા પાણીના સરોવરમાં ઠલવાતા લોકોના આરોગ્ય સામે તો ખતરો ઊભો થયો જ છે, ત્યારે આ સરોવરની યોગ્ય જાળવણી કરવામાં આવે તો ચોક્કસ આ આનંદ સરોવર ખરા અર્થમાં પાટણનું ઘરેણું બની રહેશે. નીરવ ચક્રવર્તી, નિર્માણ ન્યૂઝ, પાટણ. આગળ વાત વડોદરાની કરીએ તો વડોદરા જિલ્લા SOPના PIની પત્ની સ્વીટી પટેલના ગુમ થવાના મુદ્દે રહસ્ય પરથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પડદો ઉચકી લીધો હતો. સ્વીટીની હત્યા તેના જ PI પતિ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું. અજય દેસાઈએ પોતે જ પત્નીની હત્યા કર્યાનું કબૂલ્યું હતું. આરોપી અજય દેસાઈ અને કિરીટસિંહ જાડેજાના 11 દિવસના રિમાન્ડ પૂરા થયા બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં નામના કોર્ટ દ્વારા આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીના ઓર્ડર કરાયો હતો, જેને લઈને આરોપીઓએ કરજણ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ અરવલ્લી ખાતે કાર્યક્રમમાં હાજરી આપી હતી. અરવલ્લી જિલ્લા પોલીસે ચરસ હત્યા, નોકરી કૌભાંડ, નેત્રમ સહિતની સારી કામગીરી બદલ સન્માન પણ કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રીએ મહીસાગરમાં ભાજપ નેતાની હત્યાના મામલે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા તેમ પણ જણાવ્યું. એટલે એના માટે જરૂરી સૂચનાઓ આપીને આવી કોઈપણ હેરાફેરી થતી અટકાવવા માટે પોલીસને જરૂરી સૂચનાઓ આપવામાં આવી અને સામાજિક સમરસતાના માધ્યમથી સમાજના બધા જ વર્ગો સાથે રહીને જિલ્લાની અંદર કોઈ સામાજિક તાણાવાણામાં સમસ્યા ન થાય એ પ્રકારની કાર્યવાહી કરવા માટે જરૂરી સૂચનાઓમાં આપવામાં આવી. જાણ થતાં તાત્કાલિક જ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સ્થળ ઉપરની મુલાકાત લઈ અને સંભવિત હત્યા થવાના જે કારણો છે એ બધા દિશાની અંદર
एसओजी एलसीबीनी अलग अलग टीमों बनाने जे पंचाल परिवार की हत्या थी है एना आरोपीओ ने झड़पथी पकड़वा माटे पोलिस कार्यरत है। जे प्रमाणे मारी पासे प्राथमिक माहिती आवे छे ए प्रमाणे आवु कृत्य करवा वाळाओ ने जरूरी तपास पूर्ण थे जरूरी माहिती एकत्रित करे एनी ताकीदे धरपकड़ करवामां अमारुं त्यांनुं पोलिस तंत्र सफल रहेशे। રાજ્યમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારને 5 વર્ષ પૂર્ણ થતાં વિવિધ કાર્યક્રમો યોજી સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રાજકોટ શહેર પોલીસ દ્વારા વ્યાજકવાદ લેન્ડ ગ્રેબિંગ તેમજ જીપીઆઈડી એક્ટ અંગે લોકદરબારનું આયોજન કરાયું। આ લોકદરબારમાં જરૂરિયાતમંદ લોકો સરકારી બેંકમાંથી લોન કઈ રીતે સહેલાઈથી મેળવી શકે તે અંગે સહકારી અગ્રણીઓએ લોકોને માહિતી આપી હતી। બીજી તરફ આ લોકદરબાર મોટી સંખ્યામાં વ્યાજખોરોથી ત્રાસી અરજદારો પોલીસ સમક્ષ ન્યાયની માંગ સાથે પહોંચ્યા હતા। राजकोट शहर में लोग पास घना एवं किस्साओ बनी चुक्या है कि जेमा व्याजखोरवादियों ने कारण लोगए पतानी जिंदगी टूंकावी हो गैरकायदेसर प्रवृत्ति भोग वधु लोगों बने ते शहर पुलिस द्वारा लोकदरबार आयोजन कर लोकदरबार शहर रैया रोड पर आल प्रमुख स्वामी ऑडिटोरियम खाते सवेरे 10 कलाक बपोरे 2 कलाक सुधी आयोजन कर लोकदरबार में व्याजखोरवाद केस में कितनी सजा मे कई रीते कार्यवाही थाई है तमज लैंड ग्रेबिंग एक्ट में कई रीते अरजी करवी तीन संपूर्णपणे लोगों ने माहिती आपवामां आवी हती। लोकदरबार में शहर तमाम पुलिस मथकों अधिकारी उपस्थित रहा था और न्याय मांगवा आवेला लोगों स्थल पर अरजीओ स्वीकार। आज नो दिवस अमे व्याजखोरों लैंड ग्रेबिंग अने जीपीआईडी एक्ट प्रमाणे जे पण लोगों ने तकलीफ पड़ी है ये अरजीओं स्पॉट पर निकाल थे तत्कालिक न्याय मिले आ हेतुसर मोटा आयोजन राख्या छे। कोविड की मार्गदर्शिका प्रमाणे मोटा हॉल में राखवामां आवेला छे जिससे 400 से संख्या वधे नहीं अने मूल हेतु ये छे कि राजकोट शहर જ્યારે વિકાસની નવે પાયદાન પર પહોંચી રહ્યા છે ત્યારે વ્યાજખોરીનો દૂષણો ચાહે લેન્ડ ગ્રેબિંગની તકલીફ હશે યા પછી નાના નાના ધીરધારમાં લોકોને તકલીફ પડતી હશે કોઈ પણ સંજોગમાં રાજકોટ શહેરને ના રહે અને રાજકોટ શહેર પોલીસ આપ તમામ પ્રકારની તકલીફોને દૂર કરવા માટે કટિબદ્ધ છે એ હેતુસર તત્કાલિક ન્યાય મળે આપણે આજે આયોજન કરીએ છીએ। રાજ્ય સરકાર જે પ્રમાણે કાયદામાં નવું નવું જોગવાઈ કરી છે એમાં રાજ્ય સરકારે સ્પષ્ટ જોગવાઈ કરી છે કે અગાઉ હતા નહીં હવે અત્યારે પાસામાં વ્યાજખોરો વિરુદ્ધમાં એક પણ ગુના મળે એ ગુનાના હેતુ સર તત્કાલિક પાસા થઈ શકે છે। રાજકોટ શહેરમાં એક જ ગુનામાં 6 વ્યાજખોરો સામે પાસા તત્કાલિક કરવામાં આવેલા છે એમાં રાજકોટ શહેરના વ્યાજખોરોને પણ ખબર પડી છે અને એ દૂષણથી દૂર રહેવા માટે એ લોકોને પણ ચિંતા થઈ ગઈ છે। શહેર પોલીસ દ્વારા યોજાયેલા આ લોકદરબારમાં સવારે 10 થી બપોરે 2 વાગ્યા સુધીમાં પીડિત લોકો દ્વારા કુલ 96 અરજીઓ કરવામાં આવી હતી। જે અરજીઓની તપાસ કરી શહેર પોલીસ ભોગ બનનારાઓને ન્યાય અપાવશે ત્યારે ઉલ્લેખનીય છે કે શહેર પોલીસ દ્વારા છેલ્લા 3 વર્ષમાં 170 ફરિયાદો વ્યાજખોરો વિરુદ્ધ દાખલ કરી 326 આરોપીઓની ધરપકડ કરી કુલ 7 આરોપીઓને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે। શહેરમાં આગળ વાત કરીએ તો આગામી 15 ઓગસ્ટના કચ્છના 700 થી વધુ ગામડાઓની અંદર ખાસ કરીને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એટલે કે એબીવીપી દ્વારા ધ્વજવંદન કરવામાં આવશે। ખાસ કરીને સરહદી વિસ્તાર કચ્છ જિલ્લામાં ધોળાવીરા ખડીરથી લઈને નારાયણ સરોવર સુધી અંદાજે 700 જેટલા ગામડાઓમાં એબીવીપી દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમો કરવામાં આવશે। આ માટે વિદ્યાર્થીઓને જવાબદારી પણ સોંપવામાં આવી છે। સરહદી જિલ્લામાં રાષ્ટ્રભાવના જગાડવા માટે એબીવીપી દ્વારા આ પ્રયાસ કરવામાં આવે છે। આ અંગે ભુજ ખાતે એબીવીપી દ્વારા પત્રકાર પરિષદ વિદ્યાર્થી પરિષદ પણ આ પર્વ ને કેમ પાછી પડે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા સ્વરાજ 75 એટલે 75 વર્ષની ઉજવણી માટે ગામડા ગામડા સુધી પહોંચવાનું આપણું આયોજન છે। તો 10,000 કરતાં પણ વધારે ગામડા અને 40,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ સમગ્ર ગુજરાતભરમાં આ અભિયાનને લઈને અમારો લક્ષ્યાંક છે। કચ્છની વાત કરીએ તો વર્તમાનમાં જ આપણે જે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કર્યું ધોળાવીરા અને એક છેડે નારાયણ સરોવર ત્યાં જગ્યાએ આપણે બહુ ભવ્ય ધ્વજવંદનના કાર્યક્રમ જોડવા જઈ રહ્યા છે અને 2200થી પણ વધારે વિદ્યાર્થીઓ આ અભિયાનમાં કચ્છમાં અમારી સાથે જોડાશે। વિપક્ષ કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ સોનાના હોલમાર્ક બાબતે સરકાર પર આકરા પ્રહારો કર્યા, જેમાં હોલમાર્કનો કાયદો ગ્રાહકોને સોનાની ખરીદીમાં છેતરપિંડીનો ભોગ બનતા અટકાવવા માટે જરૂર છે, પરંતુ વર્તમાન ભાજપ સરકારે હોલમાર્ક યુનિક આઈડી
ફરજિયાતનો નિયમ લાવી દરેક ઘર પરિવારનો હિસ્સો રહેલા નાના સોની કામ કરતા સુવર્ણકારોને મરણતોલ ફટકો મારીને તેમનો એકડો કાઢી નાખવાનું કામ કરીશું. તેમજ ખાસ કરીને નાના સુવર્ણકારો સહિત સમગ્ર જ્વેલરી ઉદ્યોગમાં કોવિડ-19 અને લોકડાઉનના કારણે ઇતિહાસની સૌથી મોટી મહામંદીનો સામનો કરવો પડ્યો ત્યારે રાહતો આપીને ઉદ્યોગને ફરી બેઠો કરવાની જગ્યાએ ભાજપ સરકાર જટિલ કાયદાઓ રૂપી હથોડા ઝીકી જ્વેલરી ઉદ્યોગને તોડી જ પાડવાના ષડયંત્રો રચી રહી છે. ભારત સરકારે હોલમાર્કિંગ યુનિક આઈડીનો કાયદો લઈ આવીને જે પરંપરાગત રીતે સોનીકામ કરે છે એવા જ્વેલરોને વ્યવસાયને મરણતોલ ફટકો લગાવ્યો છે. હોલમાર્કિંગ યુનિક આઈડી છે એ મોટા જ્વેલર્સ માટે લઈ આવ્યા હોત તો એમાં કશો વાંધો નથી, પરંતુ જે પરિવારો સાથે જે નાનું વ્યવસાય કરતા જે સોનીકામ કરતા જ્વેલર્સ છે એ બધા પરિવારો સાથે જોડાયેલા હોય છે અને એ વિશ્વાસ ઉપર ચાલતું હોય છે. અને આ નાના જ્વેલર્સ છે એ સોનીકામ કરનારા લોકો છે એ નાનામાં નાના ગામડાથી શરૂ કરી અને મધ્યમ શહેરો અને મોટા શહેરોમાં પણ એ પોતાનો વ્યવસાય કરી રહ્યા છે. હવે એ પોતે જાતે જ દાગીના બનાવતા હોય છે અને જાતે જ સેલ કરતા હોય છે. એમને હોલમાર્કિંગ માટેની જે આખી પ્રક્રિયા છે એ પોતાના સોનીકામના દાગીના બનાવવા કરતાં પણ મોટી પ્રક્રિયામાંથી એને પસાર થવાનું હોય છે. તો કોંગ્રેસ દ્વારા જનસંપર્ક અભિયાન અંતર્ગત બેરોજગારી હટાવો અભિયાન ચલાવવામાં આવ્યું હતું. અમદાવાદના સરદાર બાગ ખાતે બેરોજગારી હટાવોના બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો, જેમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષ નેતા પરેશ ધાનાણી, અર્જુન મોઢવાડિયા સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે સરકારની 5 વર્ષની કામગીરી ઉજવણી પર કોંગ્રેસ ગુજરાતભરમાં અલગ અલગ કાર્યક્રમો આપી રહી છે. ના લેવાય, પરીક્ષાઓ લેવાય તો ગોટાળા થાય અને પરીક્ષાના પરિણામ જાહેર ના થાય અને પરિણામ જાહેર થયા હોય તો વર્ષો સુધી એના નિમણૂકના ઓર્ડર ના મળે અને નિમણૂકના ઓર્ડર મળે તો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. ગુજરાતમાં નથી શિક્ષિત યુવાનને નોકરી મળતી, નથી અર્ધશિક્ષિત યુવાનોને નોકરી મળતી, નથી અસંગઠિત ક્ષેત્રના કામદારોને એના માન સન્માન સાથે જીવવાનો પૂરતો અધિકાર મળતો. ત્યારે સરકાર તમામ મોરચે નિષ્ફળ હોય, લાખોની સંખ્યામાં ગુજરાતમાં યુવાનો બેરોજગાર હોય, લાખોની સંખ્યામાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું હોય, તેમ છતાં ધૂતરાષ્ટ્રની દ્રષ્ટિવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી શરમ કરવાને બદલે, ગુજરાતના યુવાનોની માફી માંગવાને બદલે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી ઉજવણી કરી રહ્યા છે. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતીય વિમેન્સ હોકી ટીમ સ્પર્ધાથી બહાર થઈ ગઈ હતી. ટીમને ભલે બ્રિટન સામે હારનો સામનો કરવો પડ્યો, પરંતુ ટીમ 130 કરોડ દેશવાસીઓનું દિલ જીતી ગઈ છે. વડાપ્રધાન મોદીએ મહિલા હોકી ટીમ સાથે ટેલિફોનિક વાત કરી અને તેમને આશ્વાસન આપ્યું હતું. પીએમના ફોન આવતા જ મહિલા ખેલાડીઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી હતી. આ દરમિયાન વડાપ્રધાને તેમનો હોસલો વધારી તમે દેશનું ગૌરવ છો તેમ જણાવ્યું હતું. વડાપ્રધાને ખેલાડીની રમત દરમિયાન આંખ પર ઈજા થઈ હતી તેના પર ખબર અંતર પૂછ્યા હતા. વડાપ્રધાને મહિલા હોકી ટીમ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. लेकिन आपका पसीना आज देश की करोड़ों बेटियों की प्रेरणा बन गया है और मैं टीम के सभी साथियों को और आपके कोच को सबको बधाई देता हूं. थैंक यू सर, थैंक्स अ लॉट, आपने इतना इनकरेज किया हमारी टीम को, सो थैंक यू सो मच. और निराश बिल्कुल नहीं होना है. अच्छा, मैं देख रहा था नवनीत की आंख पर कुछ चोट आई है. हाँ जी, कल उसको चोट आई थी, उसको 4 स्टिचेस लगे हैं. तो अरे बापरे, मैं देख रहा था उसको काफी
अभी ठीक है, उसकी आंख को तो कोई तकलीफ नहीं हुई है ना? और वंदना वगैरह सब बहुत बढ़िया किए आपने, और सलीमा के तो सबको लगा है कि भाई सलीमा तो बहुत कमाल कर देती है। आप लोग रोना बंद कीजिए, मेरे तक आवाज आ रही है। देखिए देश आज आपका पर गर्व कर रहा है, बिल्कुल निराश नहीं होना है। और कितने दशकों के बाद हॉकी भारत की पहचान फिर से एक बार पुनर्जीवित हो रही है, आपके लोगों की मेहनत से हो रही है। Thank you very much, sir. Thank you for your words, and the girls are very emotional at the moment, and I think there will be. Thank you very much, sir. Thank you very much, sir. And I also told the girls they inspired the nation, and I think that is something very important, and they have to cherish. Thank you for your support. Thank you. Thank you very much. Namaste. તો બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ.